Namaskar Mitro. Today we discuss about Fourier integral and Fourier transform. Now we start with Fourier integral. આપણે આજે ફોરિયર ઇન્ટિગ્રલ અને ફોરિયર ટ્રાન્સફોર્મ વિશે અભ્યાસ કરવાનો છે. એમાં આપણે શરૂઆત ફોરિયર ઇન્ટિગ્રલથી કરીશું. સપોઝ એફ ઓફ એક્સ બી એ પીરિયોડિક ફંક્શન વિથ પીરિયડ 2L, it can be expanded in Fourier series as. Expanded interval ની અંદર ફોરિયર સિરીઝ નું ફોર્મ એટલે કે ઇન ઇન્ટરવલ -L to L ફોરિયર સિરીઝનું ફોર્મ કેવું મળે એ આપણે ઓલરેડી ઇન પ્રીવિયસ લેક્ચર ડિસ્કસ કરેલી છે. પ્રીવિયસ લેક્ચરની અંદર ઓલરેડી આપણે એ અભ્યાસ કરી ગયા છે, જોઈ ગયા છે, બરાબર. તો એનું જ ઇક્વેશન ફર્સ્ટ ઓફ ઓલ લખેલું છે. f of x is equals to 1/2L integration -L to L f of t dt plus 1/L summation n is equals to 1 to infinite integral -L to L f of t cos n pi t upon L dt cos n pi x upon L plus 1/L summation n is equals to 1 to infinite integration -L to L f of t sin n pi t upon L dt into sin n pi x upon L. બરાબર. આ આપણે ઇક્વેશન જે છે ઇક્વેશન આપણે ઓલરેડી ડિરાઈવ કરેલું છે. ઇન પ્રીવિયસ લેક્ચર ઓલરેડી સ્ટડી કરી ગયા છે, બરાબર છે. નાવ ધ ફર્સ્ટ ટર્મ સેમ ઇટ ઇઝ. ફર્સ્ટ ટર્મ સેમ ઇટ ઇઝ, બરાબર, નો ચેન્જ. સેકન્ડ ટર્મ એન્ડ થર્ડ ટર્મ 1/L summation n is equals to 1 to infinite and integration -L to L f of t integration -L to L f of t. આટલી વસ્તુ બંને સેકન્ડ ટર્મ અને થર્ડ ટર્મમાંથી શું કરવાની? કોમન કાઢો. જો આટલી વસ્તુ કોમન. ફર્સ્ટ ટર્મ સેમ ઇટ ઇઝ, નો ચેન્જ, બરાબર છે. ફર્સ્ટ ટર્મની અંદર ચેન્જ નથી એટલે ફર્સ્ટ ટર્મ ઉપરથી જ એમનેમ સેમ ઇટ ઇઝ લખી લેવું. સેકન્ડ ટર્મમાં મેં કીધું એ કોમન કાઢો એટલે એટલી વસ્તુ કોમન. શું વધે? આ કોસ ફંક્શન અને સાઇન ફંક્શનને સાથે લખી નાખો. કોસ n pi t upon L into cos n pi x upon L plus sin n pi t upon L into sin n pi x upon L, બરાબર છે. અને dt, આ dt એ કોમન નીકળશે, બરાબર છે. આ dt એ કોમન જ નીકળશે. એ છેલ્લે લખેલા છે, જો અહીંયા લખેલા છે, બરોબર દેખાતું નથી, બરાબર. હવે આવું હોય તો નોટની અંદર તમને આપેલું છે, જો કોસ આ θ1 અને θ1 નામ આપો, આ θ2, એવી જ રીતે અહીંયા θ1 અને θ2, બરાબર છે. θ1 અને θ2. તો એવું હોય તો શું થાય? cos θ1 into cos θ2 plus sin θ1 into sin θ2. જો આ રહ્યું નોટની અંદર ફોર્મ્યુલા આપેલી છે. જો આવું હોય તો એને આવું લખી શકાય, cos θ1 minus θ2. તો પાછી therefore f of x is equals to first term same it is, no change, બરાબર. first term same it is, no change એટલે કે 1/2L integration -L to L f of t dt plus 1/L summation n is equals to 1 to infinite integration -L to L f of t. આટલું એમનું. હવે આની જગ્યાએ આ સૂત્ર પ્રમાણે શું થઈ જાય? cos θ1 minus θ2, cos θ1 minus θ2. જો n pi upon L સરખું છે તો આમાં શું વધશે? t minus x. જો cos n pi upon L કોમન, કાઉન્સમાં t minus x અને dt ના dt. ઇક્વેશન નંબર 1, બરાબર છે. એટલે આપણી પાસે આ ઇક્વેશન છે. નાવ ટેક L tends to infinite and introduce the following notation. અને L tends to infinite હોય
તો એક નવું નોટેશન આપણે એની અંદર ઇન્ટ્રોડ્યુસ કરવું છે, કારણ કે આપણે એનું ફોર્મ્યુલા જોઈએ છે, બનાવવું છે, એ ફોર્મ જોઈએ છે એટલા માટે. તો આલ્ફા 1 બરાબર પાઈ બાય એલ, આલ્ફા 2 બરાબર 2 પાઈ બાય એલ, આલ્ફા 3 બરાબર 3 પાઈ બાય એલ. તો આલ્ફા એન બરાબર શું થાય? એન પાઈ બાય એલ. અને બે ક્રમિક આલ્ફા વચ્ચેનો ડિફરન્સ કેટલો થાય? એટલે કે ડેલ્ટા આલ્ફા એન. તો કે આ બેનો ડિફરન્સ લ્યો 2 પાઈ બાય એલ માઇનસ પાઈ બાય એલ, તો કે પાઈ બાય એલ છે, પાઈ બાય એલ. આ નોટેશન આપણે ઇન્ટ્રોડ્યુસ કરવાનું છે આ ઇક્વેશનની અંદર, બરાબર. thus ઇક્વેશન 1 becomes, જો f of x is equals to 1/2l ઇન્ટિગ્રેશન માઇનસ l to l f of t dt, એટલે કે ફર્સ્ટ ટર્મ સેમ ઇટ ઇઝ પ્લસ ના પ્લસ, બરાબર. હવે આમાં જો n પાઈ બાય l એટલે શું છે? આલ્ફા n છે, તો એની જગ્યાએ આલ્ફા n t માઇનસ એક્સ એમનમ dt એમનમ, બરાબર. f of t એમનમ, આગળ ઇન્ટિગ્રેશન માઇનસ l થી l એમનમ છે, સમેશન એમનમ. હવે અહીંયા ડેલ્ટા આલ્ફા n લખેલું છે, તો ડેલ્ટા આલ્ફા n એટલે શું થાય? પાઈ અપોન એલ છે. આપણી પાસે અહીંયા બાર શું છે? 1/l છે, તો આને પાઈ વડે ગુણાવું તો હું આ લખી શકું. તો પાઈ વડે ગુણાવું એટલે પાઈ વડે ગુણાવું અને ભાંગું, તો પાઈ બાય એલ ની જગ્યાએ મેં શું લખ્યું છે? આ ડેલ્ટા આલ્ફા એન અહીંયા લખેલા છે, ડેલ્ટા આલ્ફા એન. હજી શું વધશે? ભાંગાકારનો 1/પાઈ વધશે, અહીંયા લખેલો છે, બરાબર. 1/પાઈ એમાંથી આવશે. એ ઇક્વેશન મળશે આપણે, ઇક્વેશન નંબર 2, બરાબર. એટલે એ નોટેશન આપણે ઇન્ટ્રોડ્યુસ કરેલું છે. ચાલો નેક્સ્ટ. As L tends to infinite, the first term becomes terms on the right approach is 0. કારણ કે 1/2l છે, જો L tends to infinite થાય તો ફર્સ્ટ ટર્મ શું થઈ જાય? 0 થઈ જાય. For any fixed L, the expression in parentheses in a function of alpha n. જો કોઈ ફિક્સ L માટે હોય, બરાબર, તો એ ફંક્શન આપણને કાંઈ પર્ટિક્યુલર વેલ્યુ આપશે, એને કેલ્ક્યુલેટ કરી શકાય આલ્ફા એન માટે, બરાબર છે. જો L ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ તો માઇનસ L ટેન્સ ટુ માઇનસ ઇન્ફાઇનાઇટ, બરાબર છે. એટલે ઇક્વેશન 2 ની અંદર માઇનસ ઇન્ફાઇનાઇટ ટુ ઇન્ફાઇનાઇટ હતું, એની જગ્યાએ સોરી માઇનસ L ટુ L હતું, એની જગ્યાએ શું થઈ ગયું? માઇનસ ઇન્ફાઇનાઇટ ટુ પ્લસ ઇન્ફાઇનાઇટ, બરાબર. એ આવું મળશે. ફર્સ્ટ ટર્મ નીકળી જશે, સેકન્ડ ટર્મમાં એ ચેન્જ કરવાનું. ઇક્વેશન નંબર 3. The expression on the right hand side is known as Fourier integral of the function f of x. એટલે કે જે ઇક્વેશન 3 ની રાઇટ હેન્ડ સાઈડ જે છે એને f ઓફ ફંક્શન જે છે એનું શું કહેવાય? ફુરિયર ઇન્ટિગ્રલ કહેવાય, બરાબર છે. નાવ we discuss about Fourier transform. Fourier transform. Let f of x is equals to 1/pi integration 0 to infinite integration minus infinite to f of t cos alpha t minus x dt d alpha. ઉપરનું ઇક્વેશન છે અહીંયાથી, એટલે કે આ જે અહીંયા એન્ડ થાય ફુરિયર ઇન્ટિગ્રલ, અહીંયાથી આ ફુરિયર ટ્રાન્સફોર્મ ચાલુ થાય, બરાબર. એને હું નવી થિયરી છે એટલે એને હું નામ આપું ઇક્વેશન નંબર 1. 1/pi same it is integration 0 to infinite integration minus infinite to plus infinite f of t cos theta 1 minus theta 2. તો cos theta 1 minus theta 2 નું હમણાં જ આપણે ફોર્મ્યુલા જોયું. જો આ ઊંધું ફોર્મ્યુલા એપ્લાય કરું, cos theta 1 minus theta 2 તો આવું લખાય cos theta 1 into cos theta 2 plus sin theta 1 into sin theta 2. એ પ્રમાણે ઇક્વેશન લખો, ઉલટું ઇક્વેશન. તો theta 1 minus theta 2 છે, અહીંયા આલ્ફા છે અને બરાબર છે, તો ગુણા cos alpha t into cos alpha x plus sin alpha t into sin alpha x dt અને d alpha, બરાબર. હવે dt બરાબર એને અંદર મલ્ટીપલ કરાવો. જો આ f of t જે છે
એને આની સાથે મલ્ટીપ્લાય કરાવવાનું, આની સાથે મલ્ટીપ્લાય કરાવવાનું, બરાબર. અને ડી આલ્ફા તો હોલ સ્ક્વેર બ્રેકેટની અંદર જ છે, બરાબર. અને 1/π, therefore 1/π ઇન્ટિગ્રેશન 0 to infinite ઇન્ટિગ્રેશન -∞ to +∞ f of t cos alpha t dt, dt મેં અહીંયા લીધી કૌંસ પૂરો, cos alpha x ને હું બહાર લખું અને આ ડી આલ્ફા પ્લસ આ તો આવશે જ 1/π ઇન્ટિગ્રેશન 0 to infinite, બરાબર, ઇન સ્ક્વેર બ્રેકેટ ઇન્ટિગ્રેશન -∞ to +∞ f of t, આની સાથે મલ્ટીપ્લિકેશન આલ્ફા સાઇન આલ્ફા ટી ઇન્ટુ ડીટી અને સાઇન આલ્ફા એક્સ ડી આલ્ફા એની સાથે, ઇક્વેશન નંબર 2, બરાબર. હવે શું કહે છે, ઈચ ઓફ ધ ઇન્ટિગ્રલ ઇન બ્રેકેટ્સ વિથ રિસ્પેક્ટ ટુ ટી, જો સ્ક્વેર બ્રેકેટની અંદર ઇન્ટિગ્રેશન છે કેની સાપેક્ષે છે, વિથ રિસ્પેક્ટ ટુ ટી એક્ઝિસ્ટ, એટલે એની કિંમત આપણને કાંઈક મળે. સિન્સ ધ ફંક્શન એફ ઓફ ટી ઇઝ એબ્સોલ્યુટલી ઇન્ટિગ્રેબલ ઇન ઇન્ટરવલ -∞ to +∞, આપણી પાસે એફ ઓફ ટી પણ એવું ફંક્શન છે કે જે -∞ to ∞માં ઇન્ટિગ્રેબલ છે, એટલે એનો આન્સર આપણે ફાઇન્ડ આઉટ કરી શકીએ. એન્ડ ધેરફોર, એટલે બે વસ્તુ આપણે ફાઇન્ડ આઉટ કરી શકીએ. એન્ડ ધેરફોર ધ ફંક્શન એફ ઓફ ટી કોસ આલ્ફા ટી, એટલે એફ ઓફ ટી આમાં કોસ આલ્ફા ટી છે અને એફ ઓફ ટી સાઇન આલ્ફા ટી, બરાબર, આર એલ્સો એબ્સોલ્યુટલી ઇન્ટિગ્રેબલ, એટલે એનું ઇન્ટિગ્રેશન થઈ શકે, એટલે કે સ્ક્વેર બ્રેકેટનું ઇન્ટિગ્રેશન થઈ શકે, બરાબર. લેટ અસ કન્સિડર પર્ટિક્યુલર કેસ ઓફ ઇક્વેશન 2, ઇક્વેશન 2 માટે આપણે પર્ટિક્યુલર કેસ જોવાના છે, એ કોસ અને સાઇન ફંક્શન માટેના છે એટલા માટે, બરાબર છે. એમાં પહેલું કે શું શક્યતા હોઈ શકે, લેટ એફ ઓફ ટી બી ઇવન ફંક્શન હોય, ધેન એફ ઓફ ટી કોસ આલ્ફા ટી હવે ઇઝ ઇવન ફંક્શન. જો હવે આપણે જાણીએ છીએ કોસ આલ્ફા ઇવન, એફ ઓફ ટી આપણે શું લીધું, ઇવન, બરાબર. તો ઇવન ઇન્ટુ ઇવન ફંક્શન, તો આ આપણને શું મળશે, ઇવન મળે. પણ આપણે જાણીએ છીએ કે સાઇન ફંક્શન ઓડ ફંક્શન છે અને એફ ઓફ ટી અત્યારે આપણે શું લીધું છે, ઇવન ફંક્શન લીધું છે, બરાબર. તો આનો પ્રોડક્ટ રૂલ પ્રમાણે આનું ફંક્શન કેવું મળે, ઓડ મળે, બરાબર. તો ઇવન અને ઓડના આપણે ડાયરેક્ટ પ્રોપર્ટી ઉપરથી એના આન્સર આપણે જાણીએ છીએ. જો આ શું થાય, ઇવન ઇન્ટુ ઇવન એટલે ઇવન, અને જો ઇવન ફંક્શન હોય તો લિમિટ 0 થી પ્લસ સુધીની આવે, 0 થી ઇન્ફાઇનાઇટ, 2 વડે મલ્ટિપ્લિકેશન થાય, એફ ઓફ ટી કોસ આલ્ફા ટી ડીટી એમ. હવે બીજું, આ ઇવન છે, આ ઓડ છે, તો ઇવન ઇન્ટુ ઓડ થાય, અને ઓડમાં શું આન્સર આવે, 0. આ બે કિંમત ઇક્વેશન નંબર 2 માં મૂકો તો એફ ઓફ એક્સ બરાબર શું મળે, 2/π ઇન્ટિગ્રેશન 0 to infinite in square bracket 0 to infinite f of t cos alpha t dt cos alpha x d alpha, ઇક્વેશન નંબર 3. હવે કેવું, એફ ઓફ એક્સ કેવું, એફ ઓફ ટી કેવું હતું, ઇવન હતું, હવે શું છે, ઓડ છે, બરાબર. તો ઇક્વેશન 2 શું મળે આપણને, તો શું થાય સમજો. આની અંદર ઇક્વેશન નંબર 2 ની અંદર જો એફ ઓફ ટી ઓડ હોય તો આ ઓડ ઇન્ટુ આ કોસ ફંક્શન ઇવન, ઓડ ઇન્ટુ ઇવન એટલે ઓડ, એટલે આ ફર્સ્ટ ટર્મ 0 થઈ જાય. સેકન્ડ ટર્મમાં આ એફ ઓફ ટી ઓડ, સાઇન ફંક્શન ઓડ, તો ઓડ ઇન્ટુ ઓડ એટલે ઇવન ફંક્શન. તો ઇવન ફંક્શનમાં શું થાય, 2 વડે મલ્ટીપાય થાય અને લિમિટ થઈ જાય 0 થી ઇન્ફાઇનાઇટ. તો એફ ઓફ એક્સ બરાબર શું થઈ જાય, ફર્સ્ટ ટર્મ 0, 2 વડે મલ્ટીપ્લાય થાય, 2/π ઇન્ટિગ્રેશન 0 to ઇન્ફાઇનાઇટ. આ ઇન્ટિગ્રેશન પણ ક્યાં થઈ જાય, 0 to ઇન્ફાઇનાઇટ, એફ ઓફ ટી સાઇન આલ્ફા ટી ડીટી ઇન્ટુ સાઇન આલ્ફા એક્સ ડી એક્સ, બરાબર છે. ઇક્વેશન નંબર 4, બરાબર.
સમજાણું? હવે let us return to equation 2. The integral in brackets are function of alpha. We introduce the following notation. હવે આપણે બીજા નોટેશન ઇન્ટ્રોડ્યુસ કરવાના છે. જો a of alpha એના બરાબર શું છે? 1/π ઇન્ટિગ્રેશન માઇનસ ઇન્ફાઇનાઇટ ટુ પ્લસ ઇન્ફાઇનાઇટ f of t cos alpha t dt. યાદ રાખવો પડશે આ બે. બરાબર. b of alpha is equals to 1/π ઇન્ટિગ્રેશન માઇનસ ઇન્ફાઇનાઇટ ટુ પ્લસ ઇન્ફાઇનાઇટ f of t sin alpha t dt. બરાબર. તો હવે ઇક્વેશન નંબર 2 જે છે એને શું લખાય? જો ઇક્વેશન નંબર 2 આ છે. હવે આમાંથી જો 1/π કોમન લઈ શકાય, ઇન્ટિગ્રેશન 0 થી ઇન્ફાઇનાઇટ ને કોમન લઈ શકાય. હવે આના બરાબર આપણે ધારી લીધું a ઓફ આલ્ફા આના બરાબર b ઓફ આલ્ફા. તો શું થાય? a ઓફ આલ્ફા cos alpha x dx પ્લસ b ઓફ આલ્ફા sin alpha x dx. બરાબર. એવું ઇક્વેશન આપણને મળે. અને d આલ્ફા ને કોમન લઈ લ્યો તો પણ ચાલે. ઇક્વેશન નંબર 5. બરાબર. ચાલો let us return to equation 3. we set ઇક્વેશન 3 માં આ ઇક્વેશન 3 છે ને એની અંદર એમાં આપણે કંઈક વેલ્યુ સેટ કરવી છે. શું સેટ કરવું છે? તો f ઓફ આલ્ફા બરાબર √2/π ઇન્ટિગ્રેશન 0 ટુ ઇન્ફાઇનાઇટ f ઓફ t cos alpha t dt. ઇક્વેશન નંબર 6. એટલે f ઓફ આલ્ફા બરાબર આવું થાય. બરાબર. આપણી પાસે છે શું? તો કે 2/π છે. f ઓફ t cos alpha t. તો હજી અહીંયા f ઓફ t મૂકો તો અહીંયા કણે શું મળે? હજી એક અંડર રૂટ. આના બે ભાગલા પાડો તો શું થાય? અંડર રૂટમાં 2 into 2 છેદમાં π into π. એક આમાં વયું જાય. જો અહીંયા આગળ છે એટલે વધે શું? તો કે f ઓફ આલ્ફા બરાબર √2/π ઇન્ટિગ્રેશન 0 ટુ ઇન્ફાઇનાઇટ. કારણ આ 0 ટુ ઇન્ફાઇનાઇટ. આ ઇન્ફાઇનાઇટની જગ્યાએ શું આવશે? f ઓફ આલ્ફા. બરાબર. અને cos alpha x dx d alpha. ઇક્વેશન નંબર 7. હવે જે ઇક્વેશન નંબર 7 જે છે ધ ફંક્શન f ઓફ આલ્ફા ઇઝ કોલ્ડ ધ ફોરિયર કોસાઇન ટ્રાન્સફોર્મ ઓફ ધ ફંક્શન f ઓફ x. એટલે આ જે છે ઇક્વેશન નંબર જે છે એને શું કહેવાય? ફોરિયર કોસાઇન ટ્રાન્સફોર્મ કહેવાય. કારણ કે કોસ ફંક્શન છે જો. બરાબર. એવી રીતે ઇક્વેશન નંબર 6 વી કેન રાઇટ ધ ફોલોઈંગ ઇક્વેશન. ઇક્વેશન નંબર 6 માં phi of alpha બરાબર √2/. સોરી, અહીંયા ઇક્વેશન નંબર 2 ને 2 આવશે. 3 લખ્યું ને. અહીંયા ઇક્વેશન નંબર 4 આવશે. ઇક્વેશન નંબર 4. બરાબર. તો phi of alpha બરાબર √2/π ઇન્ટિગ્રેશન 0 ટુ ઇન્ફાઇનાઇટ f of t sin alpha t dt. ઇક્વેશન નંબર 8. 8ની કિંમત જે છે ઇક્વેશન નંબર 4 માં મૂકો તો શું મળે? f of alpha બરાબર √2/π ઇન્ટિગ્રેશન 0 ટુ ઇન્ફાઇનાઇટ phi of alpha sin alpha x d alpha. ઇક્વેશન નંબર 9 છે. તો એબવ ઇક્વેશન phi of alpha જે છે બરાબર એ એબવ ઇક્વેશન ઇઝ કોલ્ડ ધ ફોરિયર સાઇન ટ્રાન્સફોર્મ. ઓલું જે હતું એને શું કહેવાય? ફોરિયર કોસાઇન ટ્રાન્સફોર્મ. બરાબર છે. એટલે આ ફોરિયર ઇન્ટિગ્રલ અને ફોરિયર ટ્રાન્સફોર્મ વિશેની વાત હતી. બરાબર. થેન્ક યુ.